જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ જૂની અને વિસરાતી ઘઉંની દાણી અને તેમાંથી બનતા ચટપટા ચેવડાની રેસીપી, જેને આપણે ક્યારેક તો આપણા બાળપણમાં ખાધી જ હશે, પરંતુ અત્યારના પડીકા અને ફાસ્ટ ફૂડવાળી લાઈફસ્ટાઈલના બાળકોને તો ખબર પણ નહીં હોય. પરંતુ આ રેસીપીને તમે એકવાર બનાવી અને બાળકોના લંચ બોક્સમાં આપી દીધી તો બાળકો તો પડીકા ભૂલી જ જશે. તો ચાલો હેલ્ધી નાસ્તાની આ રેસીપી આજે આપણે બનાવીએ. સાંજના 4 થી 5 વચ્ચે બધાને નાની મોટી ભૂખ લાગી જતી હોય છે. તો આજે હું એવા હેલ્ધી નાસ્તાની રેસીપી લઈને આવી છું જે એકદમ જૂની છે અને મારા મમ્મીની રેસીપી છે. તો આજે આપણે હેલ્ધી ઘઉંની દાણીની રેસીપી બનાવીશું, જેને તમે એકવાર બનાવી લેશો તો જ્યારે ખાવાનું મન થાય ત્યારે ગરમા ગરમ શેકી અને તમે ખાઈ શકો છો. હવે ઘઉંની દાણી બનાવવા માટે આપણે 3 કપ જેવા ઘઉં લેવાના છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીના માપથી ઘઉં લઈ શકો છો. હવે આ ઘઉંની અંદર તમારે 3 થી 4 ગ્લાસ જેવું પાણી અંદર એડ કરવાનું છે અને આ ઘઉંને આપણે હાથેથી આ રીતે મસળી અને એકદમ સરસ ધોઈ લેવાના છે, જેથી ઘઉંની અંદર આપણે ડસ્ટ કે કચરો હશે તે નીકળી જશે. હવે આ પાણીને આપણે નીકાળી દઈશું. હવે ફરીથી આપણે 3 થી 4 ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરી દઈશું. ઘઉંની ઉપર આવે તેટલું પાણી આપણે અંદર એડ કરવાનું છે. 1 આંગળ ઉપર આવે તેટલું પાણી અંદર એડ કરવાનું છે. હવે ઢાંકી અને આ ઘઉંને આપણે ઓવરનાઇટ માટે પલળવા માટે મૂકી દઈશું. હવે બીજા દિવસે સવારે ખોલી અને ચેક કરીએ તો આપણા ઘઉં એકદમ સરસ પલળી ગયા છે. તેનું આ પાણી આપણે નીકાળી દઈશું અને ઘઉંને બાફવા માટે આપણે તેને કુકરમાં લઈ લેવાના છે. બધા જ ઘઉંને આપણે કુકરની અંદર લઈ લઈશું. હવે તેની અંદર ઘઉં ડૂબે તેટલું આપણે પાણી અંદર એડ કરવાનું છે. આ રીતે ઘઉં ડૂબે તેટલું જ પાણી આપણે અંદર એડ કરવાનું છે. હવે તેની અંદર આપણે 2 ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી કરતાં પણ ઓછો આપણે બેકિંગ સોડા એડ કરવાનો છે, અથવા તો ખાવાનો સોડા એડ કરી દઈશું અને આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે કુકર બંધ કરી દેવાનું છે. હવે ગેસ ચાલુ કરી અને કુકરને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસ ઉપર આપણે કુકરની 8 થી 10 વિસલ કરી લેવાની છે. ઘઉંને બફાતા થોડી વાર લાગે છે, તો થોડી વધારે વિસલ આપણે કરવી પડશે. હવે આપણે કુકર ખોલી અને ઘઉંને ચેક કરી લઈશું. આ રીતે પેટા ફાટે અથવા તો 2 ભાગથી થોડો અલગ થતો હોય એ રીતનો આપણે ઘઉંને બાફવાનો છે. તો આપણા ઘઉં એકદમ સરસ બફાઈ ગયા છે. તેને આ રીતે કાણાવાળા વાસણની અંદર નીકાળી લઈશું, જેથી ઘઉંનું બધું જ પાણી નીકળી જાય. અને થોડી વાર તેને આ જ રીતે રહેવા દઈશું, જેથી ઘઉંનું બધું જ પાણી નીતરી જાય અને ઘઉં એકદમ સરસ કોરા થઈ જાય. હવે આ ઘઉંને આપણે કોટનના કપડાની અંદર તડકો હોય ત્યારે તડકે અને તડકો જતો રહે ત્યારે તેને પંખા નીચે સૂકવી દેવાના છે અને એકદમ ડ્રાય કરી લેવાના છે. 2 થી 3 દિવસની અંદર આપણા ઘઉં એકદમ સરસ કડક થઈ જશે અને એકદમ કડક થાય ત્યાં સુધી આપણે તેને સૂકવવાના છે. હવે 3 દિવસ પછી આપણા ઘઉં એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે અને એકદમ સરસ કડક પણ થઈ ગયા છે. આ રીતે આપણે ઘઉંને એકદમ ડ્રાય કરી લેવાના છે. હવે આ ઘઉંને આપણે એક એરટાઇટ કન્ટેનરની અંદર ભરી દઈશું. આ રીતે આપણે વધારે ક્વોન્ટિટીની અંદર બનાવી અને ભરી લેવાના છે અને જ્યારે ખાવાનું મન થાય ત્યારે તમારે ગરમા ગરમ દાણીને શેકી અને તમે ખાઈ શકો છો. હવે આ ઘઉંને આપણે 1 વર્ષ સુધી સાચવી શકીએ છીએ
અને જ્યારે પણ ધાણી ખાવાનું મન થાય ત્યારે થોડા થોડા લઈ અને તમે ધાણીને શેકી શકો છો. અને હવે જ્યારે બાળકો એમ કહે કે મમ્મા ભૂખ લાગી છે, ત્યારે આ રીતે ગરમા ગરમ ધાણી શેકી અને તમારે આપી દેવાની છે, જેથી બાળકો બહારના પેકેટના નાસ્તા તો બિલકુલ ભૂલી જશે. હવે આ ઘઉંમાંથી 1 કપ જેવા ઘઉં આપણે લઈ લઈશું અને તેને શેકી અને તેનો ચેવડો આપણે બનાવવાનો છે. પેન આપણું એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે સતત હલાવતા જઈશું અને ધાણીને આપણે શેકી લેવાની છે. ધાણી આપણી શેકાવા આવશે ત્યારે ઘઉંનો બધો જ દાણો ફૂલી અને આ રીતે ગોળ થઈ જશે. હજુ પણ આપણે 5 મિનિટ સુધી ધાણીને શેકી લઈશું. આ ધાણીને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. આ રીતે સતત હલાવતા જઈશું અને ધાણીને આપણે શેકી લેવાની છે. તો આપણી ધાણી એકદમ સરસ શેકાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. ઠંડી થયા પછી આપણી ધાણી વધારે ક્રિસ્પી થશે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે આ ધાણીને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. હવે આ ધાણીને તમે આ રીતે શેકીને પણ ખાઈ શકો છો અને જો તમને મસાલાવાળી અને ચટપટી પસંદ હોય તો તમે તેનો ચેવડો બનાવીને પણ ખાઈ શકો છો. હવે આ ધાણીનો આપણે વઘાર કરી અને ચટપટો ચેવડો બનાવીશું. તો તેની માટે મેં થોડાક તલ, 1 નંગ લીલું મરચું, થોડી નારિયેળની ચિપ્સ, થોડા દાળિયા અને થોડાક સિંગદાણા લીધા છે અને 2 ચમચી જેવું આપણે તેલ લેવાનું છે. એક પેનની અંદર આપણે 2 ચમચી જેવું તેલ એડ કરી દઈશું. તેલને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરવાની છે. રાઈ આપણી ફૂટે એટલે તેની અંદર આપણે થોડીક હિંગ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે 1 નંગ લીલા મરચાંને મેં ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે તે અંદર એડ કરી દઈશું. હવે આ લીલા મરચાંને આપણે આ રીતે સાંતળી અને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાના છે, જેથી આપણો ઘઉંનો ધાણીનો ચેવડો લાંબો સમય સુધી બગડે નહીં. હવે આપણા મરચાં એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે તો તેની અંદર આપણે સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણાને પણ આ રીતે હલાવી અને એકદમ ક્રન્ચી કરી લેવાના છે આપણે. સિંગદાણા આપણા સંતરાઈ જાય એટલે તેની અંદર આપણે થોડાક દાળિયા એડ કરી દઈશું અને નારિયેળની ચિપ્સ પણ એડ કરી દઈશું. આ સૂકા નારિયેળની ચિપ્સ લીધી છે ફ્રેન્ડ્સ મેં, તેને પણ આપણે થોડી ક્રન્ચી કરી લઈશું. હવે આપણા દાળિયા અને નારિયેળની છીણ એકદમ ક્રન્ચી થઈ ગઈ છે તો તેની અંદર આપણે 1 ચમચી ભરીને તલ એડ કરવાના છે. તલ આપણે પાછળથી જ એડ કરવાના છે જેથી ફૂટીને બહાર બિલકુલ પણ ના આવે. ફ્રેન્ડ્સ, વિસરાતી જતી ધાણીના ચેવડાની આ રેસીપી તમને ગમે તો મારી વિડીયોને લાઈક, મારા વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી ભરીને હળદર પાવડર એડ કરી દઈશું. હવે આપણે જે ધાણી શેકીને રાખી હતી તેને પણ અંદર એડ કરી દઈશું. તેને પણ આ રીતે હલાવી એકવાર મિક્સ કરી લેવાની છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવો સંચળ પાવડર એડ કરી દઈશું. 1 ચમચી જેવું આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે તીખું મરચું લેતા હોય તો તમારે અડધી ચમચી જ લેવાનું છે. આપણે 1.5 ચમચી જેવી દળેલી સાકર એડ કરી દઈશું. અડધી ચમચી જેવો આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે. આમચૂર પાવડર અને દળેલી સાકર ચેવડામાં એડ કરવાથી આપણો ચેવડો ટેસ્ટમાં એકદમ ચટપટો અને ટેસ્ટી બને છે, જેથી આ ચેવડો બાળકોને તો ખૂબ જ ભાવશે અને બાળકો વારંવાર ખાવાની તેને ડિમાન્ડ કરશે. તો આપણો સરસ મજાનો ટેસ્ટી, ચટપટો અને હેલ્ધી એવો ઘઉંનો ચેવડો બનીને રેડી છે ફ્રેન્ડ્સ.
તમે પણ મારી આ રીતથી ચેવડો બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. આ ચેવડાને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. આ રીતે ઘરે બનાવેલા નાસ્તા ટેસ્ટીની સાથે પૌષ્ટિક અને હેલ્ધી પણ એટલા હોય છે. તો આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.